यस वी आर लाइव नाउ। हेलो फ्रेंड्स, दिस इज अंकित, वेलकम टू अवर चैनल। चलो सीखिए, डिस्कस करीशुं आज આપણે લિંગી પ્રજનન પદ્ધતિ વિશે। લાસ્ટ લેક્ચરની અંદર આપણે જાતિના અસ્તિત્વ માટે કેમ ભિન્નતા જરૂરી હતી એની ચર્ચા કરી ગયા છીએ। પ્રજનન ક્રિયા દરમિયાન ભિન્નતાઓ આવે છે અને જો તીવ્ર ભિન્નતાઓ હોય તો એ સજીવ મૃત્યુ પામે છે એવો સજીવ, પણ જે ધીમી ભિન્નતા છે એ સજીવો માટે લાભદાયક છે, એમના જીવન માટે લાભદાયક છે, એની ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ કે કઈ રીતે ભિન્નતા જરૂરી છે। તો જે પ્રજનન હતું, પ્રજનનની જે ક્રિયા છે એના બે પ્રકાર પડે છે। એ બે પ્રકારમાં આપણે લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન એવા બે પ્રકાર પડે છે। એની અંદર અલિંગી પ્રજનન પદ્ધતિ છે એ આપણે આ વર્ષે 2020-2021માં નીકળી ગયેલું છે, એટલે આપણે એ પોર્શન લેતા નથી। આપણે લઈશું લિંગી પ્રજનન પદ્ધતિ। પહેલાં બંને વિશે જાણકારી મેળવી લઈશું અને ત્યારબાદ આપણે લિંગી પ્રજનન પદ્ધતિ વિશે જોઈશું અને ભિન્નતાઓ લિંગી પ્રજનન પદ્ધતિની અંદર કઈ રીતે આવે છે તેમજ લિંગી પ્રજનન પદ્ધતિ આખી ડિટેલમાં આપણે આજના લેક્ચરની અંદર જોવા જઈ રહ્યા છીએ। તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ। પહેલાં અલિંગી પ્રજનન ભલે આપણે ટોપિક નીકળી ગયેલો હોય પણ એના વિશે થોડી જાણકારી એટલે કે વ્યાખ્યા તો આપણને ખ્યાલ આવી જાય, એટલા માટે આપણે અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન બંનેની વ્યાખ્યા પહેલાં જોઈ લઈએ। તો જ્યારે એક જ પિતૃ દ્વારા પ્રજનન કોષો વગર, હવે એક જ પિતૃ હશે મતલબ કે આપણે શુક્રકોષ કે અંડકોષ એવું કંઈ લેવાનું આવતું નથી, એટલે કે પ્રજનન કોષ આવતું નથી, એટલે કે એક જ પિતૃ દ્વારા પ્રજનન કોષો વગર એટલે કે અંડકોષ અને શુક્રકોષ વગર નવા સજીવનું નિર્માણ કરવામાં આવે તો તેને અલિંગી પ્રજનન કહે છે। એટલે કે અલિંગી, નામ ઉપરથી જ ખબર પડે કે અલિંગી, લિંગની જરૂર નથી, મતલબ કે એટલે કે અંડકોષ કે શુક્રકોષની જરૂર નથી, પિતૃ દ્વારા જ કોષ નહીં, પિતૃ દ્વારા જ કોઈ પણ પ્રજનન કોષ વગર શું થાય છે કે નવા સંતતિનું નિર્માણ થાય છે તો તેને અલિંગી પ્રજનન કહે છે। લિંગી પ્રજનનમાં એનાથી ઊંધું કે જ્યારે પ્રજનન પદ્ધતિમાં નવા સજીવના નિર્માણ માટે નર અને માદા બંને જાતિના પિતૃ સંકળાયેલા હોય, એટલે કે નર અને માદા બંને જાતિ પણ સંકળાયેલી હોય, આમાં ખાલી પિતૃ હતું તો પિતૃ એટલે આપણે શું શબ્દ લઈએ છીએ કે પિતા, પણ એવું આપણે આ ચેપ્ટરની અંદર એવું લેવાનું નથી। પિતૃ એટલે આપણે છે ને હવે બંને સમજવાનું છે, નર અને માદા બંને, એટલે કે પિતા અને માતા બંને, જ્યારે લિંગી પ્રજનનની વાત થઈ રહી હોય ત્યારે। અલિંગી પ્રજનનમાં શું કહે છે કે ખાલી પિતૃ દ્વારા જ પ્રજનન કોષો વગર સજીવનું નિર્માણ થાય, જ્યારે લિંગી પ્રજનન પદ્ધતિમાં શું કહે છે કે સજીવના નિર્માણ થવા માટે નર અને માદા બંને જાતિના પિતૃ સંકળાયેલા હોય અને તેને લિંગી પ્રજનન કહે છે। હવે બંને નર અને માદા બંને જાતિ સંકળાયેલી છે મતલબ કે બંને પ્રજનન કોષો સંકળાયેલા હશે, એટલે કે શુક્રકોષ અંડકોષ બંને સંકળાયેલા હશે, તો આ થઈ લિંગી પ્રજનન પદ્ધતિ કે નર અને માદા બંને, લિંગી શબ્દથી આપણને ખબર પડે કે નર અને માદા બંનેના લિંગ સંકળાયેલા હોય। તો લિંગી પ્રજનન પદ્ધતિ દ્વારા સંતતિઓમાં કેવી રીતે ભિન્નતા આવે છે, ભિન્નતાવાળો ટોપિક આપણે લાસ્ટ લેક્ચરની અંદર પણ ભણ્યા હતા। હવે લિંગી પ્રજનનની અંદર કઈ રીતે ભિન્નતાઓ આવે છે તો એની વાત કરીએ। તો પહેલાં તો આપણે જે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું એ જ કે ભાઈ એક જ પિતૃકોષમાંથી બે બાળકોષો નિર્માણ પામે છે, આપણને ખબર છે ડીએનએની પ્રતિકૃતિનું નિર્માણ કરે છે, ડીએનએની પ્રતિકૃતિ સાથે એની કોષીય રચનાઓ છે, જે કોષીય અંગિકાઓ છે એ પણ જોડે જોડે લે છે, એની સાથે સંકળાયેલું હોય છે। ડીએનએની પ્રતિકૃતિ તકનિક સંપૂર્ણપણે ચોક્કસ હોતી નથી કે ભાઈ આ જે રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે જે ડીએનએમાં, જેને આપણે કીધું હતું ડીઓક્સી રિબોઝ ન્યુક્લિક એસિડ, તો આની અંદર શું થાય છે જે રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે એ પ્રક્રિયાઓની અંદર જ શું થાય છે હંમેશા ચોક્કસ હોતી નથી, એની અંદર જ ભિન્નતાઓ આવે છે, તો ભિન્નતાઓ આપણે ત્યાંથી જોઈ હતી। લિંગી પ્રજનનમાં શું હોય છે, નર અને માદા બંનેના પ્રજનન કોષોનું સંમિલન થઈને યુગ્મન જ બનાવે છે। તો આની અંદર શું થાય છે કે પ્રજનન કોષોના નિર્માણ દરમિયાન ડીએનએ પ્રતિકૃતિમાં સર્જાતી ભિન્નતા અનુગામી પેઢીમાં વહન પામે છે। એટલે ઓલામાં આપણે જે પહેલાં જે લાસ્ટ લેક્ચરની અંદર આપણે ભિન્નતાની ચર્ચા કરી ગયા એની અંદર ખાલી આપણે પિતૃકોષની વાત કરતા હતા, એટલે એ અલિંગી પ્રજનન પદ્ધતિ માટે હતું કે જો અલિંગી પ્રજનન પદ્ધતિની અંદર ડીએનએ પ્રતિકૃતિના નિર્માણમાં જે પ્રક્રિયાઓની અંદર ભિન્નતાઓ આવે છે તો એની અંદર એટલી ભિન્નતા હોય તો આની અંદર તો નર અને માદા બેય છે, તો નરની અંદર એના પોતાના કોષની અંદર એના પોતાના ડીએનએની પ્રતિકૃતિની અંદર ભિન્નતા હશે, માદાના પોતાના ડીએનએની પ્રતિકૃતિની અંદર ભિન્નતા હશે અને પાછા આ બંને સંકળાઈને યુગ્મન જ બનાવે છે, તો એની અંદર પાછી ભિન્નતા આવશે, એટલે કે ભિન્નતાનું વહન અનુગામી પેઢીની અંદર વહન થાય છે, એટલે કે સંતતિની અંદર વહન થાય છે। આગળ વાત કરીએ આપણે કે લિંગી પ્રજનન દરમિયાન શું થાય છે
એક તો બે ભિન્ન વિજાતીય સજીવો હોય છે. વિજાતીય એટલે કે બંને જાતિ સેમ હોતી નથી, અલગ અલગ જાતિ એટલે કે નર અને માદા, એટલે કે બે વિજાતીય સજીવોની શું થાય છે, ભિન્ન સજીવોની ભિન્નતા ધરાવતા ડીએનએ સંતતિને પ્રાપ્ત થાય છે. એટલે કે નરના પોતાના જે પ્રજનન કોષ એટલે કે શુક્રકોષમાં ડીએનએ અલગ હોય, માદામાં પોતાના પ્રજનન કોષ એટલે કે અંડકોષની અંદર ડીએનએ અલગ હોય. તો આ બંનેના ભેગા થઈને જે સંતતિની અંદર ડીએનએ જે બને છે, જે સંતતિને ડીએનએ પ્રાપ્ત થાય છે, તો કેટલી ભિન્નતા ધરાવતા હોય, તો ભિન્નતા ધરાવતા ડીએનએ સંતતિને પ્રાપ્ત થાય છે. આથી સંતતિઓમાં ભિન્નતા સર્જનની ક્રિયા કેવી થાય છે, ઝડપી બને છે. તો આના કારણે કે ભાઈ નરના પોતાના જે ભિન્નતાવાળો કોષ છે, માદાનો પોતાનો ભિન્નતાવાળો કોષ છે, તો એ બંનેનું યુગ્મન જ બને, તો એ જે સંતતિનું જે મળશે જે કોષ એ કેવો હશે, ભિન્નતાવાળો હશે. ને એના કારણે કેવી ભિન્નતા કેવી મળે છે, ઝડપી બને છે સર્જનની. ભિન્નતાઓ આવતી જ રહે કે ભાઈ સંતતિની અંદર પપ્પાના અને મમ્મીના બંનેના લક્ષણો આવે છે, એટલે ભિન્નતાઓ વધતી જાય છે. આગળ લિંગી પ્રજનન પદ્ધતિ વિશે જોઈએ આપણે કે લિંગી પ્રજનન પદ્ધતિ કઈ રીતની હોય છે. લિંગી પ્રજનન પદ્ધતિની અંદર સજીવોમાં શું થાય છે કે દરેક નવી પેઢીમાં બંને પિતૃના ડીએનએની નકલોનો સંગ્રહ થાય છે. કે ભાઈ સંતતિ હશે એની અંદર એટલે કે સંતતિ એટલે કે બાળકની અંદર બંને પિતૃઓ એટલે કે માતા અને પિતા બંનેના ડીએનએની નકલો અંદર આવશે. તો હવે એવું થાય કે ભાઈ બંનેના ડીએનએની નકલો આવતી હોય તો શું થાય, તો તેથી દરેક નવી પેઢીમાં ડીએનએની માત્રા પિતૃ કરતાં બમણી થવી જોઈએ. એટલે કે માતાના ડીએનએ, પિતાના ડીએનએ, તો બાળકની અંદર ડીએનએ કેવા થઈ ગયા, ડબલ થઈ ગયા. તો એવું થવું જોઈએ કે ભાઈ પિતૃ કરતાં એટલે કે પિતૃ એટલે કે નર અને માદા બંને લેવાના છે, તો એના કરતાં બમણા થઈ જાય. એવું થવું જોઈએ ને કે ભાઈ માદાના જે ડીએનએ, નરના પણ ડીએનએ એ બંને સંતતિમાં જાય છે, તો નર અને માદાના ડીએનએ ડબલ થઈ જાય સંતતિની અંદર. એવું થવું જોઈએ, પરંતુ એવું થતું નથી. કેમ એવું નથી થતું? કેમ કે લિંગી પ્રજનન કરતા સજીવોમાં પ્રજનન કોષોનું નિર્માણ કરતા જન્યુજનક કોષ એટલે અંડકોષ અને શુક્રકોષ, એની અંદર અર્ધસૂત્રી ભાજન થાય છે. અર્ધસૂત્રી ભાજન એ શું છે, તો એક આખી ક્રિયા છે, અર્ધીકરણની ક્રિયા છે, એ આપણે હમણાં જોઈએ. પણ અહીંયા આ મુદ્દો ફરીવાર સમજી લો કે લિંગી પ્રજનન દરમિયાન શું થાય છે કે નરના ડીએનએ પણ આવે છે, માદાના ડીએનએ પણ આવે છે, અને બંનેના ડીએનએ બાળકમાં જાય છે. તો નરના ડીએનએ, માદાના ડીએનએ એટલે કે ડબલ ડીએનએ થવા જોઈએ, પણ એવું થતું નથી. તો કેમ એવું નથી થતું? કેમ કે જે અંડકોષ અને શુક્રકોષની અંદર શું થાય છે, અર્ધસૂત્રી ભાજનની ક્રિયા થાય છે. તો આપણે એને જોઈએ કે ભાઈ અર્ધસૂત્રી ભાજન એ શું છે. અર્ધસૂત્રી ભાજન એ શું છે, તો કોષ વિભાજન દરમિયાન એટલે કે યુગ્મનજ જે બનવાની ક્રિયા થતી હોય, યુગ્મનજ બન્યા પછી જ્યારે કોષ વિભાજન થાય ત્યારે શું થાય છે કે અર્ધીકરણની ક્રિયા થાય છે. અર્ધીકરણ એટલે કે અર્ધીકરણની ક્રિયા થાય છે. એનાથી શું થાય છે કે ડીએનએની માત્રા અને રંગસૂત્રની સંખ્યા બંને કેવી થઈ જાય છે, અડધી થઈ જાય છે. મતલબ કે જે નરના જે રંગસૂત્રો હશે એના અડધા થઈ જશે, માદાના જે રંગસૂત્રો હશે એના અડધા થઈ જશે. એ જ રીતે ડીએનએની વાત કરીએ તો નરના જે ડીએનએ હશે એના અડધા થઈ જશે, માદાના ડીએનએ હશે એના અડધા થઈ જશે. એટલે કે આ જે ક્રિયા થાય છે એને કહેવાય અર્ધીકરણની ક્રિયા, અને એને કહેવાય અર્ધસૂત્રી ભાજન. તો અર્ધસૂત્રી ભાજનની અંદર શું થશે કે કોષ વિભાજન દરમિયાન અર્ધીકરણની ક્રિયા થઈને ડીએનએની માત્રા અને રંગસૂત્રોની સંખ્યા બંને કેવી થઈ જશે, અડધી થઈ જશે. એટલે આપણે જોઈએ કે કઈ રીતે અડધી થાય છે. તો મનુષ્યની અંદર નર અને માદામાં 46 રંગસૂત્રો હોય, તો એની અંદર શું થાય છે કે અર્ધીકરણની ક્રિયા થઈને શું થાય છે કે શુક્રકોષની અંદર 23 રંગસૂત્રો 46ના અડધા થઈ જાય, એટલે અર્ધીકરણની ક્રિયા થઈ ગયા, એટલે અડધા થઈ ગયા, 46ના અડધા 23. અને એ જ રીતે માદાની અંદર પણ અર્ધીકરણની ક્રિયા થઈને 23 રંગસૂત્રો બની જશે. એટલે આના 23 રંગસૂત્રો ફલન થઈને શું બનાવશે, ફલિતાંડ અથવા આપણે કહીએ કે યુગ્મનજ બનાવશે. આ યુગ્મનજની અંદર શું હશે, 23 + 23 46 રંગસૂત્રો મળશે. તો એવા મનુષ્યમાં તો છે 46 રંગસૂત્રો બધાની અંદર. તો આ રીતે શું થાય છે કે ભાઈ આના 46 અને આના 46 અને 46 થઈને ડબલ થઈ જતા નથી, 92 થઈ જતા નથી, પણ એના શું થાય છે કે આમાં અર્ધીકરણની ક્રિયા થઈને આના અર્ધીકરણની ક્રિયા થઈને પછી આ બંનેનું ટોટલ થાય 23 + 23 અને શું બની જાય છે, 46 રંગસૂત્રો મળે છે આપણને. તો આ રીતે અર્ધીકરણની ક્રિયા થાય છે, જેને કહેવાય અર્ધસૂત્રી ભાજનની ક્રિયા. આગળ વાત કરીએ કે પ્રજનન કોષોના પ્રકાર કયા છે. તો એમાં નરજન્યુ કોષો અને માદાજન્યુ કોષો. નરજન્યુ કોષ એટલે કે એક શુક્રકોષ, માદાજન્યુ કોષ એટલે કે અંડકોષ. તો આપણે એની લાક્ષણિકતાઓ જોઈએ
તો અત્યંત સરળ સંરચનાવાળા સજીવો છે, એટલે કે નોર્મલ જે સરળ સંરચનાવાળા સજીવો છે એમાં આ બંને નર જન્યુકોષ અને માદા જન્યુકોષ બંને પ્રજનનકોષોનો આકાર અને કદમાં કંઈ તફાવત હોતો નથી, બધા એક જેવા દેખાય છે. જેની રચના શરીરની રચના કેવી હશે, સરળ હશે એની વાત કરે છે. પણ જો જટિલ અને ઉચ્ચ કક્ષાના સજીવો હશે, જેમની સંરચના જટિલ છે, જેમની સંરચના ઉચ્ચ છે, તો એમના પ્રજનનકોષો વિશિષ્ટ પ્રકારના હોય છે કે ભાઈ નર જન્યુકોષ પણ અલગ, માદા જન્યુકોષ પણ અલગ. એટલે કે અહીંયા આપણે બે વાત કરી કે જેની સરળ સંરચના છે એમાં તો નર જન્યુકોષ અને માદા જન્યુકોષનો આકાર કદ સરખા હશે, થોડો જ તફાવત હશે, એટલો બધો તફાવત હશે નહીં. પણ જો ઉચ્ચ અને જટિલ સંરચનાવાળા સજીવો છે એમાં શું હશે, પ્રજનનકોષો એટલે કે નર જન્યુકોષ અને માદા જન્યુકોષ બે કેવા હશે, વિશિષ્ટ પ્રકારના હશે. નર જન્યુકોષની વાત કરીએ તો નર જન્યુકોષ વિશિષ્ટ પ્રકારના એટલે કેવા, તો એની વાત કરીએ આપણે. તો નર જન્યુકોષ કેવા હશે, કદમાં નાના અને પ્રચલનશીલ. પ્રચલનશીલ મતલબ કે ગતિ કરતા હશે, સતત ગતિ કરતા હશે. એટલે કે નર પ્રજનનકોષ એટલે કે શુક્રકોષ છે એ સતત ગતિ કરતા હોય છે. એટલે આપણે જે શુક્રકોષની અંદર આપણે જોયું કે આવી રીતના એમ મુખ હોય છે અને આવી રીતે પૂંછડી હોય છે. એટલે કે એ શું હોય છે કે આ પૂંછડી દ્વારા પ્રચલન કરતા હોય છે. એટલે નર જન્યુકોષ એટલે કે શુક્રકોષ છે એ કેવા હશે, કદમાં નાના હશે અને કેવા હશે, પ્રચલન કરતા હશે, સતત પ્રચલન કરતા હશે, જેને શુક્રકોષ કહેવાય છે. માદા કોષ એ કેવા હશે, કદમાં મોટા હોય છે અને શું હોય છે, પોષક દ્રવ્ય યુક્ત હોય છે, કે એની અંદર પોષક દ્રવ્ય હોય છે, જેને અંડકોષો કહે છે. તો આ રીતે નરકોષ અને માદા કોષ એટલે કે શુક્રકોષ અને અંડકોષ, તો શુક્રકોષો પ્રચલનશીલ અને માદા જન્યુકોષ હશે એટલે કે અંડકોષ હશે એ કેવા હશે, પોષક દ્રવ્યો યુક્ત. તો લેક્ચરની અંદર આપણે શું જોઈ ગયા, ફરીવાર જોઈ લઈએ કે લિંગી પ્રજનન અલિંગી પ્રજનન વિશે બંને વિશે થોડો ખ્યાલ મેળવ્યો, બંનેની વ્યાખ્યા જોઈ. લિંગી પ્રજનનની અંદર સંતતિમાં કેવી ભિન્નતા આવે છે, તો નરની અંદર જે ભિન્નતા ધરાવતું ડીએનએ હોય, માદાની અંદર ભિન્નતા ધરાવતું ડીએનએ હોય, એ બંને ભેગા થઈને સંતતિની અંદર જાય એટલે એ પાછું યુગ્મન જ બનીને બીજું વધુ ભિન્નતાવાળું ડીએનએ એને મળે છે. તો આ રીતે ભિન્નતા આવે છે અને ભિન્નતા કેવી હોય છે, ઝડપી હોય છે. લિંગી પ્રજનનની ક્રિયાની અંદર આપણે જોયું કે ભાઈ નરના ડીએનએ આવે છે, માદાના ડીએનએ આવે છે, તો ડબલ ડીએનએ થઈ જવા જોઈએ, પણ એવું થતું નથી. શું થાય છે કે અર્ધીકરણની ક્રિયા થાય એટલે કે અર્ધસૂત્રી ભાજનની ક્રિયા થાય છે, એના કારણે શું થાય છે કે બંનેના રંગસૂત્રો કેવા થઈ જાય છે, અડધા થઈ જાય છે. અને પછી જ્યારે યુગ્મનજ બને ત્યારે એને 46 રંગસૂત્રો જ મળે છે. એટલે નર અને માદા અને એના બાળકમાં 46 રંગસૂત્રો જ હોય છે, ડબલ હોતા નથી, સરખા જ રંગસૂત્રો હોય છે. પછી નરજન્યુ કોષ તરીકે આપણે શુક્રકોષ અને અંડકોષની જોયું કે ભાઈ સરળ સંરચના હોય તો એની અંદર શુક્રકોષ કે અંડકોષની અંદર કોઈ ફેરફાર હોતો નથી, સમાન કદ ધરાવે છે, આકાર ધરાવે છે. પણ જો જટિલ રચના હોય તો શું થાય છે કે એની જે શુક્રકોષ અને અંડકોષની રચના હોય છે વિશિષ્ટ પ્રકારની હોય છે. કઈ રીતે વિશિષ્ટ પ્રકારની, તો શુક્રકોષ હોય નાના હોય, પ્રચલનશીલ હોય, અંડકોષ હોય મોટા હોય, દ્રવ્યોસભર હોય એટલે કે એની અંદર ખોરાક રહેલો હોય. તો આ રીતે શુક્રકોષ અને અંડકોષ આપણે જોઈ ગયા. લેક્ચરની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે, છતાં પણ કંઈ જો કન્ફ્યુઝન રહે છે તો મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ ચાલો શીખીને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા માટે થેન્ક યુ, ટેક કેર.